નમસ્કાર ખેડૂત મિત્રો, બાયોફિટ રેન્જમાંથી પ્રયાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે ગોંડલ તાલુકાના એક ગામમાં આવેલા છે. તો ત્યાં આપણા એક જાગૃત ખેડૂતે આપણી જે બાયોફિટની રેન્જ જે છેલ્લા 5 વર્ષથી આ લગાતાર યુઝ કરે છે, તો આપણી ખેડૂતને પૂછીએ, તમારું નામ શું છે? કાસમભાઈ મુસાભાઈ પતાણી. કાસમભાઈ પતાણી. અને તમારું ગામ? હડમતાલા ગામ. હડમતાલા, કોડીથરની બાજુમાં ને? અને તમે ઘણા વર્ષોથી મરચી જ વાવેતર કરો છો ને? મરચી દર વર્ષે હોય. દર વર્ષે મરચી હોય. અને તમે આ જે બાયોફિટની રેન્જ હોય આપણી જૈવિક, બરાબર, છેલ્લા 23 વર્ષથી માર્કેટમાં છે અને સંપૂર્ણ જૈવિક છે, કેમિકલ વગરની. તો તમે કેટલા વર્ષથી વાપરો છો? 5 થી 6 વર્ષથી આ તમે રેગ્યુલર વાપરો છો દરેક પાકમાં ને? બાયો 99 ને સ્ટીમરીજ, ઇન્ટેક અને એનપીકે ને સેટ, આ તમારું રેગ્યુલર ઉપયોગ આનો હોય જ છે. તો આ તમારી મરચી જોવો તો અત્યારે આજે તારીખ છે આજે 21/9/2023, ટૂંકમાં ભાદરવો મહિનો હાલે છે ને? હમણાં વરસાદનો છેલ્લો રાઉન્ડ તમારે છાંટા આપણે આવ્યા હતા, બરાબર ને? તો આ તમારે આ મરચીનું વાવેતર વાવાઝોડા પછી કરેલું છે ને? આપણે બીજોરી વાવાઝોડું આવ્યું પછી તમારે વાવેતર કરેલું છે. 27/7 વાવેતર કરેલું છે. અને આમાં બરાબર, તો આમાં તમે સ્ટીમરીજ બાયો 99 ઇન્ટેકના રાઉન્ડ ટોટલ કેટલા લીધેલા છે? આમાં 3 રાઉન્ડ લીધેલા છે. આમાં જોઈ શકાય છે દર્શક મિત્રો કે આપણી આ સ્ટીમરીજ બાયો 99 ના આ મરચીમાં 3 સ્પ્રે લીધેલા છે. તો આ મરચીની હાઈટે દેખાય છે અને ફાલે એવો લાગેલો છે. ટૂંકમાં મરચું પાક ઉપર આવી ગયું ને, ક્યાંક પાકવા માંડ્યું છે. અને આ એનપીકે અને સેટ આ તમે જમીનમાં આપેલું છે ને? ડ્રીપમાં આપેલું છે. નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસના બેક્ટેરિયા તમે ડ્રીપમાં આપેલા છે, બરાબર.